દોસ્તો આજની વિડીયોની અંદર અફઝલભાઈને મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા 275 ડીઆઈ ટ્રેક્ટર છે. તાત્કાલિક અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયો પૂરો જુઓ, તમામ માહિતી મળી જશે. ડીઆર કિસાન હેલ્પ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુક પેજ ઉપર તમે ફોલો ન કરી હોય તો ફોલો કરી લેજો. વિડીયો શેર કરી દો બીજા ગ્રુપમાં, જેથી કોઈ બીજા ખેડૂત મિત્રને ટ્રેક્ટર લેવું હોય તો તે મળી શકે. મહિન્દ્રા 275 ડીઆઈ ટ્રેક્ટર અફઝલભાઈને વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ ટ્રેક્ટર છે. 13 હાઇડ્રોલિક એન્જિન સારા, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિન, પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી તમે એક વખત રૂબરૂ સ્થળ પર જઈ અફઝલભાઈનું ટ્રેક્ટરનું કન્ડિશન રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. અફઝલભાઈનો એક વખત કોન્ટેક્ટ કરી લેજો. અફઝલભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો વિડીયોની છેલ્લે હું તમને તમામ માહિતી આપી દઈશ, તો વિડીયો તમે છેલ્લે સુધી જુઓ. હવે ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ જોવા મળશે. કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી, ઓરિજિનલ કન્ડિશન છે. બેટરી સારી છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટાયર 40% જેવા જોવા મળશે અને કોમર્શિયલ પાર્સિંગ છે. બાકી ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો 2,65,000 કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને ગોંડલ પ્રોપર જોવા મળશે. વધારે માહિતી માટે અફઝલભાઈ નામ હશે અને 81 288 વાળા નંબર હશે. યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો યુટ્યુબના વિડીયોના ટાઇટલમાં જ નંબર હશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે જે નંબર આવે તે નંબર ઉપર તમારે મને વોટ્સએપ મેસેજ કરવાનો રહેશે. હું તમને અફઝલભાઈના નંબર પ્રોવાઈડ કરાવી આપીશ. અફઝલભાઈ નામ હશે. 81 288 વાળા નંબર ઉપર ફોન કરી અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.